Hey, good noon, friends. I hope you all are safe and healthy at your home. So, I am again welcoming you to all in our third lecture. So, today in this lecture, we are discussing about the trichemical corrosion is generally main three types, and we are discussing about it. So, one is oxidation corrosion, the second one is liquid metal corrosion, and third one is corrosion by other gases. But before that, let's recall what we discussed in our last lecture. So આજે આપણે ભણવાના છીએ ઓક્સિડેશન કોરોઝન અને જે ડ્રાય અથવા તો કેમિકલ કોરોઝન આપણું છે એની મેઇનલી ત્રણ ટાઈપ્સ છે: ઓક્સિડેશન કોરોઝન બાય અધર ગેસીસ અને લિક્વિડ મેટલ કોરોઝન. બટ એની પહેલાં આપણે થોડું રિકોલ કરી લઈએ તો કોરોઝન એટલે કે શું? તો કોરોઝન એટલે કે બહાર તે આપણી જે ધાતુ છે એનું ખમણ થાય છે, કે જે કાટ લાગે છે એને આપણે નોર્મલી કોરોઝન કહીએ છીએ. સો એ આપણે કોરોઝન વિશે ઇન્ટ્રોડક્શનમાં થોડુંક જાણ્યા. એની પછી એ કોરોઝનની મેઇન ટાઈપ્સ આપણે જોઈ. કોરોઝનની ટાઈપ્સ કેટલી? તો કે ડાયરેક્ટ કેમિકલ કોરોઝન, જેને ડ્રાય કોરોઝન કહેવાય છે, અને ઇલેક્ટ્રોકેમિકલ કોરોઝન, કે જેને વેટ કોરોઝન કહેવાય છે. એના વિશે આપણે થોડું ડિટેલમાં જાણ્યું કે ભાઈ ડ્રાય કોરોઝન એટલે શું અને એની ઇફેક્ટ જે છે એ મેટલ ઉપર શું પડે છે, અને વેટ કોરોઝન એટલે શું, કે એની ઇફેક્ટ મેટલ ઉપર શું પડે છે. સો આજે આપણે થોડું વધારે ડિટેલમાં જશું, અને ડ્રાય કોરોઝન જે છે એની જે મેઇન ત્રણ ટાઈપ છે એમાંની એક ઓક્સિડેશન કોરોઝન જે છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ. સો ઓક્સિડેશન કોરોઝન, તો આ પ્રકારનો જે કાટ છે ઓક્સિડેશન કોરોઝન, તો આ સામાન્ય રીતે ભેજની હાજરી હોય, જ્યારે એટમોસ્ફિયરમાં ભેજની હાજરી હોય ત્યારે મેટલ પર લો ટેમ્પરેચર અથવા હાઈ ટેમ્પરેચર ગમે તે તાપમાને ઓક્સિજન જે આપણો એટમોસ્ફિયરિક છે હવામાનનો, એની જોડે સીધી રાસાયણિક પ્રક્રિયા દ્વારા આ કોરોઝન થાય છે, જેને ઓક્સિડેશન કોરોઝન કહેવાય છે. કે જે આપણે હવામાંથી ભેજની હાજરીમાંથી લો અથવા હાઈ ટેમ્પરેચરે ઓક્સિજન જે છે એ સીધી રાસાયણિક પ્રક્રિયા મેટલ સાથે કરે, કે જેના કારણે આ કોરોઝન થાય છે. સો this type of corrosion is brought about by the direct chemical action of oxygen at low or high temperatures on metals, generally in the presence of moisture. સો આ જે કોરોઝન છે એ ઓક્સિજનની હાજરીમાં થાય, અને સામાન્ય તાપમાને નોર્મલ ટેમ્પરેચર જે કહેવાય, તો એમાં જે મોટાભાગની ધાતુ જે છે એની ઉપર માઇનોર અટેકિંગ થાય. જે નોર્મલ મેટલ્સ જે ખરી એની ઉપર માઇનર અટેકિંગ થાય. બટ જે આલ્કલી મેટલ્સ જે છે કોરોઇડ, અથવા જેને આપણે ક્ષારયુક્ત ધાતુ કહી શકીએ, તો એ જે ધાતુઓ છે એ લો ટેમ્પરેચર ઉપર વધારે પડતો હુમલો કરી શકે. લો ટેમ્પરેચર હોય ત્યારે અટેકિંગ વધારે થાય, અથવા તો લો ટેમ્પરેચર જે આલ્કલી મેટલ્સ છે એ ઓક્સિડાઇઝ થઈ જાય, કે જેના કારણે કાટ લાગે છે. એના માટે થઈને આ જે ટાઈપ છે એનું નામ ઓક્સિડેશન કોરોઝન છે. સો ઊંચા તાપમાને જ્યારે મેટલ્સ જે છે, તો એમાં સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ, આ જે ત્રણ ધાતુ છે એની સિવાયની મોસ્ટલી ધાતુ જે છે એ ઊંચા તાપમાને ઓક્સિડાઇઝડ જ હોય. અને આલ્કલી ધાતુ અથવા તો આલ્કલાઇન અર્થ મેટલ જે આપણે કહેવાય, એ જે છે એ નોર્મલી આપણી જ્યારે ધાતુ જે ક્રિએટ થાય છે, આલ્કલાઇન અર્થ ધાતુ અથવા તો આલ્કલી ધાતુ, તો એ જે છે એનું જે વોલ્યુમ હોય એ નોર્મલી જે ધાતુ ફોર્મ થતી હોય એની કરતાં ઓછું હોય. સ્મોલર મીન્સ કે ઓછું વોલ્યુમ હોય છે. સો at ordinary temperature most of the metals are very slightly attracted, but alkali metals as well as alkaline earth metals are much attracted or oxidized at low temperature. At a high temperature all the metals with the exception of Ag, Au and Pt are oxidized. Alkali metals and alkaline earth metals from oxide which have smaller volumes than the metals from which they are formed. So in general, oxides which are porous in nature and occupy less volume than the metal itself offer no protection to surface of the metal, and the metal is therefore easily corroded even at low temperature. મીન્સ કે સામાન્ય રીતે જ્યારે ઓક્સિડાઇઝિંગ જે છે, ઓક્સિડાઇઝ જે નેચરલી છે એ પોરસ એટલે કે છિદ્રાળુ હોય, હોલવાળું. આપણે આની પહેલાં જ કીધું કે ભાઈ તમે જે લેયર કરો છો એ છિદ્રાળુ અથવા તો ડેમેજ અથવા તો ક્રેક હોય, તો ત્યાંથી અટેકિંગ થવાની, રિએક્શન થવાની પોસિબિલિટી જે છે એ વધી જાય છે, જેના કારણે કાટ લાગે છે. તો જે છિદ્રાળુ પોરસ મીડિયમ જે આપણું હોય, તો એ છે એ એનું ઓછી માત્રામાં
કવરિંગ થાય, એટલે એના લીધે થઈને એ ધાતુની સપાટી જે છે એને કોઈ જાતનું વધારે પ્રોટેક્શન મળતું નથી, અને એના કારણે લો ટેમ્પરેચરે પણ સામાન્ય ઇઝીલી જે મેટલ છે એ કોરોઇડેડ એટલે કે કાટયુક્ત થઈ જાય છે. સો એના માટે થઈને જે પોરસ સરફેસ અથવા તો પોરસ સરફેસ મેટલ્સ જે છે એની ઉપર ઇઝીલી કોરોઝન થઈ જાય છે. પણ જ્યારે આપણે જે ધાતુ છે એ હેવી ધાતુ ક્રિએટેડ હોય તો એ જે છે એની કરતાં વધારે કબજો કરે. એક રીતે તમે કહેવા જાઓ તો હેવી મેટલ્સ ફ્રોમ ઓક્સાઇડ વિચ ઓક્યુપાય મોર વોલ્યુમ દેન ધ મેટલ્સ ફ્રોમ વિચ they are formed. So the oxide film formed on the surface such cases it therefore continues and does not allow the atmospheric oxygen to diffuse into the metal so easily. Means કે જે હેવી મેટલ્સ છે એ એટલા ઇઝીલી પરમિશન નથી આપતું ધાતુ જે આપણી છે મેટલ હેવી મેટલ્સ ઉપર તમે જે ફિલ્મ લગાવી હોય તો એ ઇઝીલી પરમિશન નથી આપતું અટેકિંગ કરવા માટેની ઓક્સિજનને. સો એના લીધે શું થાય કે આપણી જે મેટલ છે એ પ્રોટેક્ટ થઈ ગઈ. કોઈ ઇઝીલી એને એમ નથી કહેતું કે હા ભાઈ તું આવીને મારી જા, એમ કોઈ નથી કહેતું. સો એના લીધે એ પ્રોટેક્ટેડ થઈ ગયું. તો એના લીધે એ જે મેટલ છે એને કાટ લાગવાની સંભાવના જે છે એ લાંબા ટાઈમે એનું ટાઈમ પીરિયડ જે છે એ વધી જાય છે. સો એના માટે થઈને ધાતુની જે હેવી મેટલ્સ ઓક્સાઇડ્સ છે એનો જે એરિયા છે કે જે કન્ટિન્યુઅસ કે એટમોસ્ફિયરિક ઓક્સિજન છે એને અલાઉ કરતું નથી. સો દેટ આપણે જે આ પ્રોસેસ છે એના એટલે ઓક્સિજનમાંથી કોરોઝન થાય છે એના માટે થઈને આ ઓક્સિડેશન પ્રોસેસ કહેવાય છે. સો આ જે ઓક્સાઇડ ફિલ્મ્સ હોય એ ઓક્સાઇડ ફિલ્મની થિકનેસ ઉપર ડિપેન્ડ કરે કે ભાઈ એનું જે થિકનેસ છે ઓક્સાઇડ ફિલ્મ છે એ વધારે ઘટ એટલે કે જાડી થઈ હોય, અથવા તો એ જે ઓક્સિડેશન પ્રોસેસ છે એ જે આપણું મટીરિયલ જે મેટલ આપણી છે એને જે કોરોઝન છે કાટ લાગે છે એનાથી પ્રોટેક્ટ કરે છે. સો એના માટે થઈને આ ઓક્સાઇડ ફિલ્મ જે છે એ જાડી અથવા તો એનું જે પેરાબોલિક ગ્રોથ જે કહેવાય એ પેરાબોલિક ગ્રોથનો જે નિયમ છે એને અનુસરે છે કે ડિક્રીઝિંગ ઘટવાનું પેરાબોલિક ગ્રોથને હિસાબે કે પહેલાં કોરોઝનનું ઓક્સિડેશન જે પ્રોસેસ થતી હોય તો કાટ લાગવાની પ્રક્રિયામાં પહેલાં જે ફિલ્મ છે એ ધીમે ધીમે ખવાય અને એની પછી જે મેટલ છે એ ખવાવાની ચાલુ થાય. સો એના લીધે ફિલ્મ જે છે એની એક સાઈડ જે હોય એ થોડી કમ્પ્રેશનમાં હોય, જે કમ્પ્રેસ કરેલી હોય. એના પરિણામે શું થાય તો કે જે આપણો ઓક્સાઇડ ફિલ્મ છે એનું ક્રેક થવાનું જે વસ્તુ છે કે જે તણાવના લીધે ક્રેક થાય છે અથવા તો એમાં તિરાડ પડી જાય છે એ એના લીધે થાય કે એની ઉપર તમને કમ્પ્રેશન લાગે એટલે જે ફિલ્મ છે એ ફિલ્મ ક્રેક થાય સૌપ્રથમ, અને પછી આગળ જતાં એનું ઓક્સિડાઇઝિંગ એજન્ટ જે આપણું છે એ સીધું મેટલ ઉપર અટેક કરે. સો the oxide films therefore offer resistance to the process of oxidation and protect the material from corrosion. The rate of the thickening of these oxide films follows a decreasing parabolic growth law, but the film of the oxide is under great lateral compression, as a result of which these oxide films have tendency to crack or scale. So this tendency of cracking increasing with the increased thickness and especially at a high temperature. Means કે આપણે જે આ ક્રેકિંગ થવાની જે તૂટવાની પ્રોસેસ જે છે એમાં જોડાઈ છે ટેન્ડન્સીથી એમાં ઇન્ક્રીઝિંગ આપણે લાવી શકીએ તો એ જે ખાસ કરીને છે એ ઊંચા ટેમ્પરેચરે થાય છે. મીન્સ કે ઊંચું ટેમ્પરેચર છે તો એમાં એ ક્રેકિંગની જે વસ્તુ છે એ જલ્દી થાય છે, જલ્દી ક્રેકિંગ થાય છે. સો એના લીધે જ્યારે તાપમાનમાં વધઘટ થાય ત્યારે આપણી જે ફિલ્મ છે એ ફિલ્મ ક્રેક થઈ જાય અથવા ઓક્સિડેશન થઈ શકે. સો એ ફિલ્મ ઓક્સિડાઇઝ તરફ જોડાય અને એનું જે કારણ બંધ થઈ ગયું હોય એમાં ફરી એકવાર વધારો થાય. Hence, when there is fluctuation in temperature, the film may crack and the oxidation and which has the stop because of the thickness of the oxide layer may be once again increased. So the metal also diffuse outward through the oxidized film and diffuse occurs both ways. મીન્સ કે જે ધાતુ છે એ ઓક્સિડાઇઝ ફિલ્મ દ્વારા ફેલાવાના અને પ્રસરણ બંને રીતે થાય કે જેનું ઓક્સિડેશન જે રિએક્શન છે એ બંને રીતે પછી પોસિબલ છે. તો આપણે એની રિએક્શન જોવા જઈએ કે મેટલ ઉપર જે ઓક્સિડેશન થાય એ કઈ રીતે થાય તો એ છે ધ રિએક્શન ઇન ધ ઓક્સિડેશન કોરોઝન આર. તો જે મેટલ જે આપણી છે તો મેટલ પ્લસ જે એનો ઇલેક્ટ્રોન છે મેટલ આયન ક્રિએટ થાય છે કે જે ઇલેક્ટ્રોનનો લોસ કરીને થાય છે. તો એ ઇલેક્ટ્રોન દૂર થાય એમાં
અને બીજી જે રિએક્શન છે કે જેમાં આપણી મેટલ જે છે એ અને ઓક્સિજન વચ્ચે ઓક્સિડાઇઝ થાય તો ઓક્સિજન છે એ તમારો દૂર થઈ જાય કે જેમાં રિડક્શન અથવા તો ગેઇન ઓફ ઇલેક્ટ્રોન કે જેમાં એ ઇલેક્ટ્રોનને મેળવે છે. સો આ રિએક્શનના કારણે જે આપણો કોરોઝન છે એ થવાની સંભાવના વધી જાય છે. સો આ આપણે જસ્ટ ઓક્સિડેશન પ્રોસેસ જે હતી આપણી એની હજી જસ્ટ અ બ્રીફ નોટ જોઈ કે ઓક્સિડેશન પ્રોસેસ જે છે એના આધારે કાટ કઈ રીતે લાગે છે. સો એમાં આપણે આગળ મેકેનિઝમ ઓક્સિડેશનની જોઈએ કે મેકેનિઝમ ઓફ ઓક્સિડેશન જે છે તો મેટલ અને એટમોસ્ફિયરિક તો એમાં કઈ રીતે એની ઉપર અટેકિંગ કરે છે અને કઈ રીતે પ્રોસેસિંગ એમાં થાય કે જેના કારણે કાટ લાગે છે. સો આપણે ફિગરથી એક સમજીએ કે એક આપણી મેટલ છે એ મેટલ ઉપર જ્યારે ડાયરેક્ટ કોઈ પણ વસ્તુ ડાયરેક્ટ ઇલેક્ટ્રોન કન્ડક્ટ થતો હોય એ મેટલનો જે ડાયરેક્ટ ઇલેક્ટ્રોન છે અને પ્લસ કે ઓક્સાઇડ જે આપણો છે એ આયન ડિફ્યુઝિંગ હોય કે જે ઇમિડિયેટલી જે આપણે ઓક્સિજન ઉપર અટેકિંગ કરે છે જ્યાં આગળ કે જ્યાંથી લોસ ઓફ ઇલેક્ટ્રોન થવાના છે તો આપણી મેટલમાંથી જે ઇલેક્ટ્રોન છે એ બહાર નીકળશે અને જે ઓક્સિજનનું ફોર્મેશન છે એ ફોર્મેશન પ્લેસ થશે કે જેના કારણે લોસ ઓફ ઇલેક્ટ્રોન થાય છે રિડક્શન તો એ અમુક એરિયા કે જ્યાં આગળ આપણી ફિલ્મ છે ત્યાં આગળ એને ડિફ્યુઝ કરશે કે એન્ટ્રી નહીં લેવા દે. સો થશે એવું કે જ્યારે આ પ્રોસેસ થતી હોય તો ઓક્સિડેશન મેટલની સપાટી જે સ્ટાર્ટિંગ છે ફર્સ્ટમાં તો એ મેટલ ઓક્સાઇડનો જે સ્કેલ છે એ એનો અવરોધ બને કે જે આગળના ઓક્સિડેશન જે પ્રોસેસ છે એને પ્રતિબંધિત રિસ્ટ્રિક્ટેડ કરશે કે ભાઈ સ્ટાર્ટિંગમાં પહેલાં ફિલ્મ હોવાથી ડાયરેક્ટ મેટલ સુધી કન્ટેક્ટ નહીં થાય. અને જ્યારે બધા ગેસના અણુ છે એ સ્પીડલી જ્યારે એબ્ઝોર્બ થવા મળશે સરફેસ ઉપર અથવા તો બીજા જે આયનો છે એ શોષાય એની પછી જે મેટલ છે એની અંદર એનું પ્રસરણ થશે એ પ્રસરવા મળશે. સો ધ ઓક્સિડેશન occurs the first at the first surface of the metal and the resulting metal oxide scales from a barrier that tends to a restricted further oxidation. All the gaseous molecules are absorbed rapidly by the surface of the metal as molecules, atoms or ions, and this is followed by the diffusion of the gas matter. The gas molecules are held by the molecules of the metal through the residual valency of the surface molecules. The layer of absorbed gas is only one molecule thick. મીન્સ કે આપણે જ્યારે જે આપણો ગેસના જે બધા આયનો અથવા અણુઓ જે છે એ કોઈ સપાટી ઉપર જ્યારે આવે છે તો એની જે પરમાણુઓની જે ગોઠવણી અથવા તો જે શોષણ થાય એ શોષાઈ ગયા જે એબ્ઝોર્બ થયા છે તો એ ત્યાં ટેન્સ ઊભી કરશે એક ટેન્ડન્સી એટલે કે એક તણાવ ઊભો કરશે એક તંગી ઊભી કરશે કે જેના કારણે એ આજે આપણું એબ્ઝોર્બ ગેસનું લેયર જે છે એ થોડુંક થિક થશે એની થોડીક જાડાઈ વધશે કે જે લેયર છે એ થોડું વધશે. સો એના કારણે આપણો જે ગેસીસ જે પ્રસરણ થવાની પ્રક્રિયા છે એમાં વધારે અને જ્યારે તાપમાન આપણે વધારીએ હીટિંગ વધી જાય ટેમ્પરેચર વધી જાય તો જે એબ્ઝોર્પ્શન જે છે એ ફિઝિકલી અથવા તો તમે એને આપણે કેમિકલી અથવા તો એ જે ટેમ્પરેચર વધવાના કારણે એ જે ગેસીસ જે છે એ પરમાણુમાં ભળી જાય અને જે સપાટી આપણી જે મેટલ સરફેસ છે એની ઉપર સીધું એ રિએક્શન કરીને પ્રોડક્ટ એટલે કે આપણો જે કાટ છે એને ઉત્પન્ન કરે છે. સો when the temperature rises the adsorption which is purely physical turns into a chemisorption and the gas molecules dissociate into atoms and a solid liquid reaction product is formed on the surface. The outward diffusion of metal is generally much more rapid than the inward diffusion of oxygen because the metal cation is appreciably smaller than the oxygen ion and therefore has a much higher mobility. Means કે જ્યારે આપણો આંતરિક પ્રસરણ મેટલની અંદરનું જ્યારે પ્રસરણ થતું હશે તો સામાન્ય રીતે ધાતુનો જે બહારનો ફેલાવો છે એ વધુ ઝડપી હોઈ શકે કારણ તો કે ધાતુનું જે કેટાયન ઓક્સિજન આયન સાથે જે રિએક્શન હતું એ નાનું છે પણ એની ગતિશીલતા ઘણી વધારે હોય. મીન્સ કે જે આપણે ફિલ્મ કરી છે ફિલ્મ ખવાયા પછી જ્યારે મેટલ કોન્ટેક્ટમાં આવે છે તો મેટલની અંદર જે કોરોઝનનું પ્રસરણ છે એ ધીમું થાય પણ જે બહારની સપાટી છે એ સ્પીડીલી કોરોઇડેડ થાય છે. સો એના કારણે શું કે જે ફિલ્મ આપણી જે એબ્ઝોર્બ ગેસનું લેયર હતું એ થિકનેસ એણે પકડી લીધી એટલે અંદરની જે સપાટી છે એની ઉપર તમારું
પ્રસરણ છે એ ઘટી ગયું. સો તાપમાનમાં વધારો કરો તો ઓક્સિડેશનનો દર જે છે, ઓક્સિડેશનની જે સ્પીડ એ વધી જાય છે. સો આના કારણે આપણા જે મેટલ જે છે એમાં ઓક્સિજનને જે ફેલાવવા માટે જે સ્ફટિક દર જે મળી રહે એ ન થાય. સો પરંતુ સ્ફટિક વચ્ચે જે સીમા એટલે કે જે બોર્ડર લાઇન્સ હોય એની સાથે પણ એનો રેટ વધી જાય. So the rate of oxidation then increase rapidly with the increase in temperature. Diffusion of oxygen into metal takes place not only through the crystal lattice but also along with the boundary between the crystals. The nature of oxide forms plays an important role in oxidation corrosion. Means કે oxidation થી કાટ લાગવાની પ્રક્રિયા જે છે એમાં ઓક્સાઇડ ફોર્મ જે હોય એ વધારે ભાગ ભજવે છે. સો એમાં થશે શું કે આપણી ધાતુ પ્લસ ઓક્સિજન એ બે વચ્ચે જે રિએક્શન થશે એમાં જે આપણી ધાતુ હશે એનો ઓક્સાઇડ બનશે કે જે મેટલ ઓક્સાઇડ બનશે, જે આપણી કોરોઝન પ્રોડક્ટ હશે કે જે કાટ લાગેલી વસ્તુ હશે. સો મેટલ પ્લસ ઓક્સિજન ઇટ્સ gives metal oxide. So it should be noted that the layer is called film if its thickness is less than 300 angstrom. કે જ્યારે એની થિકનેસ જે છે એની કરતાં ઓછી હશે, જે થિકનેસ જે તેની જાડાઈ છે એની કરતાં ઓછી હોય તો એ સ્તર જે છે એને ફિલ્મ કહેવામાં આવે છે. સો આ સ્તરને આપણે જ્યારે એ સ્તરને તમે સ્કેલ પણ કહી શકો, પણ એની જાડાઈ 300 એમસ્ટ્રોમ કરતાં વધારે હોય. અને જે ઓક્સિડાઇઝ ફિલ્મ જે આપણી જે મેટલ્સ છે એ મેટલ્સને લાઈક પ્રોટેક્ટિવ અથવા તો એનું ઓક્સિડેશન કાટને લાગતી અટકાવવા માટે, કોરોઝિવ નેચર જે ઇમ્પ્રેસિવ હોય તો એને કોરોઝનથી અટકાવવા માટે એ ફિલ્મ લગાવવામાં આપણે યુઝ કરીએ છીએ. સો એટ અ લેયર ઇઝ કોલ્ડ સ્કેલ વેન ઇટ્સ થિકનેસ ઇઝ ગ્રેટર દેન 300 એમસ્ટ્રોમ. The oxide films formed on the surface of metals like Al, Pb, Cu, Cn એટલે કે કોપર છે, આપણી પેલેડિયમ, એલ્યુમિનિયમ એ બધી ધાતુના જે ફિલ્મ ઓક્સાઇડ ફિલ્મ્સ છે એ ક્રિએટ થાય છે. સો પ્રોટેક્ટિવ, adhering and impressive in nature in the oxidation corrosion. The oxide film may also be unusable, which decompose back into the metal and oxygen, metal oxide plus oxygen. In case of noble metals, platinum oxide form in unstable, so there will be no corrosion. So આ જે આપણે રિએક્શન, આપણે જે ફિલ્મ છે મેટલ સરફેસ ઉપર ઓક્સિડેશન કઈ રીતે થાય, તો એની પ્રોસિજરમાં કે મેટલ સરફેસ છે એ સીધો ઓક્સિજનના કોન્ટેક્ટમાં આવે એટલે એની પહેલી અપર સપાટી જે છે કે જે અનસ્ટેબલ મેટલ ઓક્સાઇડ જે છે એની ઉપર એનું અટેકિંગ થાય. સો એનું અટેકિંગ થાય એટલે એ એટલી ખવાવાની ચાલુ થઈ ગઈ કે જે અનસ્ટેબલ મેટલ હતો એ ખવાવાની ચાલુ થઈ ગઈ. સો એના લીધે ત્યાં કાટ લાગશે નહીં, કેમ કે આપણો જે પ્લેટિનમ ઓક્સાઇડ જે હોય એ અસ્થિર હતો એટલે ત્યાં કાટ નહીં લાગે, ઉમદા ધાતુ જેવો કહેવાય એના કિસ્સામાં. સો જ્યારે આપણે ફિલ્મ ક્રિએટ કરી કે જે યુઝેબલ ત્યારે ના થાય, પણ જ્યારે એની ઉપર ઓક્સિડેશન રિએક્શન થાય તો પહેલાં જે છે એ લેયર ખવાશે, ફિલ્મ ખવાશે, અને એની પછી મેટલ ઉપર આવશે એટલે પછી મેટલ ખવાનું ચાલુ થાય. સો આ પ્રોસેસથી ઓક્સિડેશન જે કોરોઝન છે એ આ પ્રોસેસથી આવી રીતે થાય. હજી આમાં બીજા કેસીસ આવે કે ભાઈ ઓક્સિડેશન જે છે એ ઓક્સિજન લેયર અથવા તો બીજી કોઈ આપણી મેટલ સરફેસ જે છે એની ઉપર એક્સટર્નલી તમે કોઈ બીજો વોલેટાઇલ મેટલ ઓક્સાઇડ કે એ કોઈ હોય તો કઈ રીતે પ્રોસેસિંગ થાય એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. સો આ લેક્ચરમાં આપણે આટલે સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં હજી આપણે ઓક્સિડેશન પ્રોસેસમાં જે થોડું ઘણું જોવાનું બાકી છે એ જોશું કે જે એની પોસિબિલિટી બીજી છે, અને બાકીની જે બે ટાઈપ્સ આપણી છે કે કોરોઝન બાય અધર ગેસીસ અને જે લિક્વિડ મેટલ કોરોઝન છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. સો થેન્ક યુ.